પ્રકરણ 1 ભારતનો વારસો, જેમાં આગળનો અભ્યાસ આપણે કરીશું. પ્રશ્ન તમને પૂછવામાં આવે કે સાંસ્કૃતિક વારસો કેટલા વર્ષ જૂનો છે, તો તમે જવાબ આપશો કે ભારતનો સાંસ્કૃતિક વારસો 5000 વર્ષ જૂનો છે. તો 5000 વર્ષ જૂનો છે એવું તમે શેના પરથી કઈ સાબિત કરી શકો? તો જવાબમાં લખવાનું કે ભારતનો સાંસ્કૃતિક વારસો 5000 વર્ષ જૂનો છે એની સાક્ષી જે આપણને સિંધુ ખીણની સંસ્કૃતિમાં કેટલાક અવશેષો મળ્યા એના ઉપરથી આપણે સાબિત કરી શકીએ. તો કયા અવશેષો મળ્યા છે? જેમ કે દેવી દેવતાની પ્રતિમા, માનવના શિલ્પો, પશુઓના શિલ્પો, રમકડા, દાઢીવાળા પુરુષનું શિલ્પ મળેલું છે, કેટલીક નર્તકીની મૂર્તિઓ એટલે કે નાચનારી સ્ત્રી છે એની મૂર્તિ. આ સિવાય આ જ ક્રમમાં મૌર્ય યુગની અંદર આપણને ઊંધા કમળની આકૃતિ ઉપર સિંહ અને વૃષભ એટલે બળદનો શિલ્પ એક આપણને મળી આવેલું છે. આ સિવાય બુદ્ધની પ્રજ્ઞાપારમિતાનો શિલ્પ આપણને મળ્યો છે, જેમાં ભગવાન બુદ્ધ એકદમ ધ્યાનમગ્ન સ્થિતિની અંદર બેઠા હોય એવી એક મૂર્તિ આપણને મળી છે. પછી સારનાથમાંથી ધર્મ પ્રવર્તન ચક્ર, ધર્મનો પ્રચાર કરતી હોય એવી એક મહાત્મા ગૌતમ બુદ્ધની પ્રતિમા મળી છે. કાલખંડમાંથી આપણને જૈન તીર્થંકરોની પ્રતિમાઓ મળેલી છે. અને રાષ્ટ્રકૂટ રાજાઓના સમયમાં બનેલી ઇલોરાની જે ગુફાઓ છે, આ બધું જોતા આપણને એના પ્રત્યે આદર અને ગૌરવ થાય છે. અને આ બધી પ્રતિમાઓ જેટલી મળી છે એના પરથી કહી શકાય કે ભારતનો વારસો 5000 વર્ષ પહેલાનો છે. ગુજરાતના કેટલાક સાંસ્કૃતિક વારસાના અને ધાર્મિક સ્થાનોમાં કોનો સમાવેશ થાય છે? તો તમને ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળો પૂછે તો જુદા સ્થળો વિશે આપણે જોઈએ. દાખલા તરીકે લોથલ ધોળકા તાલુકામાં આવેલું છે અને જિલ્લો અમદાવાદ. રંગપુર ગામ લીંબડી તાલુકો અને સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે. ધોળાવીરા છે કચ્છ જિલ્લામાં આવેલું છે. રોજડી અને શ્રીનાથગઢ છે રાજકોટ જિલ્લામાં આવેલું છે. એવી જ રીતે વડનગરનું કીર્તિ તોરણ, જૂનાગઢનો સમ્રાટ અશોકનો શિલાલેખ, મોઢેરામાં આવેલું સૂર્ય મંદિર, ચાંપાનેરનો દરવાજો, સિદ્ધપુરનો રુદ્રમહાલય, વિરમગામનો મુનસર તળાવ, અમદાવાદમાં આવેલી જામા મસ્જિદ, અમદાવાદમાં જ આવેલી સિદ્દી સૈયદની જાળી, અમદાવાદમાં આવેલા હાથીસિંગના જૈન દેરાસરો, પાટણમાં આવેલું સહસ્ત્રલિંગ તળાવ, વડોદરાનો રાજમહેલ, જૂનાગઢમાં આવેલો મોહબ્બત ખાનનો મકબરો અને નવસારીમાં પારસીની અગિયારી. જેમ આપણે હિન્દુ ધર્મની અંદર મંદિર હોય એમ પારસી લોકોને અગિયારી હોય. સૌથી જોવાલાયક સ્થળ પારસી લોકોનું હોય તો એ નવસારીમાં આવેલી એનું ધર્મસ્થાન અગિયારી છે. એવી જ રીતે ધાર્મિક સ્થાનોમાં આપણે જોઈએ કે ગુજરાતમાં કયા ધાર્મિક સ્થાનો આવેલા છે. તો દ્વારકાધીશ નું મંદિર જે દ્વારકામાં આવેલું છે. દ્વારકામાં જ બીજું છે જગતગુરુ શંકરાચાર્યએ બનાવેલી શારદાપીઠ. શારદાપીઠ ભારતમાં ચારેય દિશાઓમાં આવેલી છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. આ પશ્ચિમમાં આવેલી શારદાપીઠ દ્વારકામાં આવેલી છે. ત્યાર પછી 12 જ્યોતિર્લિંગ, એમાંનું પહેલું જ્યોતિર્લિંગ છે સોમનાથ. પછી અંબાજી જે બનાસકાંઠામાં આવેલું છે, બહુચરાજી જે મહેસાણા જિલ્લામાં આવેલું છે, મહાકાળી પાવાગઢ મંદિર જે પંચમહાલમાં આવેલું છે, મીરાદાતાર ઉનાવા જે પણ મહેસાણામાં આવેલું છે. પછી જૈન તીર્થંકરો જે થઈ ગયા પાલીતાણાની અંદર, એના કેટલાક મંદિરો ભાવનગર જિલ્લામાં પાલીતાણામાં આવેલા છે. રણછોડરાયનું મંદિર ડાકોર ખેડા જિલ્લામાં આવેલું છે. અને શામળાજી કાળિયા ઠાકોરનું મંદિર જે અરવલ્લી જિલ્લામાં આવેલું છે.
તો આ બધા જે આપણે ધાર્મિક સ્થાનો જોયા એ ધર્મની દ્રષ્ટિએ ગુજરાતની અંદર મહત્વ ધરાવે છે. ગુજરાતના અન્ય જાણીતા ધાર્મિક, સામાજિક અને પ્રવાસન સ્થળોની વાત કરીએ તો પોળો જે છે વિજયનગરની અંદર સાબરકાંઠા જિલ્લામાં આવેલી છે. પછી તમે જાણો છો કે પતંગ ઉત્સવ અને કાંકરિયા કાર્નિવલ, કાંકરિયાનું તળાવ અમદાવાદમાં આવેલું છે, ત્યાં એક ઉત્સવ ઉજવવામાં આવે છે. એ જ રીતે તાનારીરી મહોત્સવ વડનગરમાં થાય છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું આ ગામ છે, ત્યાં તાનારીરી મહોત્સવ ઉજવવામાં આવે છે. પછી ઉત્તરાધ નૃત્ય મહોત્સવ જે મોઢેરાની અંદર થાય છે, અને રણ ઉત્સવ કચ્છમાં થાય છે. આપણે બધા જાણીએ છીએ કે રણ ઉત્સવ છે એ રણોત્સવ ઉજવવામાં આવે છે. એવી જ રીતે જૈન અને બૌદ્ધ પ્રવાસન સ્થળોની અંદર જે આપણે ગામો જોઈએ તો જૈન અને બૌદ્ધ સ્થળોમાં વડનગર હોય, તારંગા ગામ હોય, ખંભાલીડા હોય, જુનાગઢ હોય, શામળાજી, કોટેશ્વર જે કચ્છની અંદર આવેલું છે, તળાજા, ઢાંક અને ઝઘડિયા ભરૂચ પાસે આવેલું છે. આ બધા જૈન અને બૌદ્ધને લગતા પ્રવાસન સ્થળો છે. હવે આપણે અહીંયા ગુજરાતના મેળાઓ કેટલા ગુજરાતમાં મેળાઓ થાય છે, એક પછી એક ભાતીગળ મેળાઓ, ધાર્મિક અને સામાજિક મેળાવડાઓની વાત કરશું. આ પ્રશ્ન તમને 3 માર્કમાં પ્રશ્ન પૂછી શકાય. તો એમાં કયો મેળો ક્યારે યોજાય છે? તો મોઢેરાનો મેળો છે. મોઢેરા જે મહેસાણામાં આવેલું છે, જે શ્રાવણ વદ અમાસના દિવસે આ મેળો ભરાય છે. બહુચરાજીનો મેળો બહુચરાજી મહેસાણા ચૈત્ર સુદના દિવસે ભરાય છે, એટલે કે પૂનમના દિવસે. પછી શામળાજીનો કાળિયા ઠાકોરનો મેળો શામળાજી અરવલ્લી જિલ્લામાં આવેલું છે. કારતક સુદ 11થી લઈને પૂનમ સુધી મેળો ભરાય. ભાદરવી પૂનમનો મેળો છે અંબાજી બનાસકાંઠામાં, ભાદરવા સુદ પૂનમના દિવસે ભરાય છે. જુનાગઢનો ભવનાથનો મેળો ગિરનાર જુનાગઢમાં મહાવદ નોમથી લઈને 12 સુધી ભરાય છે. પછી તરણેતર થાન પાસે, તરણેતર સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે. ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠ 3 દિવસ મેળો ભરાય છે. પછી ભળિયાદનો મેળો ભળિયાદ અમદાવાદમાં આવેલો, જે મુસ્લિમ લોકોનો મેળો છે. રજબ માસની તારીખ 9, 10 અને 11ના દિવસે ઉજવવામાં આવે છે. પછી નકળંગનો મેળો કોળિયાક ભાવનગરમાં ઉજવાય છે, ભાદરવા વદ અમાસના દિવસે ઉજવવામાં આવે છે. પછી માધવપુરનો મેળો માધવપુર પોરબંદર ચૈત્ર સુદ 9થી 11 એ ઉજવાય છે. આ વખતે લોકડાઉનના કારણે આ મેળો છે એ બંધ રાખવામાં આવેલો છે. પછી વૌઠાનો મેળો ધોળકા અમદાવાદ કારતક સુદ પૂનમના દિવસે ઉજવાય છે. મીરા દાતારનો મેળો ઉનાવામાં મહેસાણામાં રજબ માસ, આ પણ મુસ્લિમનો મેળો છે, જે તારીખ 16થી 22 સુધી ઉજવવામાં આવે છે. ડાંગ દરબારનો મેળો આહવામાં ડાંગમાં ફાગણ સુદ પૂનમના દિવસે ઉજવાય છે. ગોળ ગધેડાનો મેળો છે એ ગરબાડા દાહોદમાં આવેલું છે, એ હોળી પછીના 5મા કે 7મા દિવસે ઉજવવામાં આવે છે. પછી કાર્તિકી પૂર્ણિમાનો મેળો સોમનાથ ગીર કારતક સુદ પૂનમના દિવસે, અને ભાંગુરિયાનો મેળો કવાટ છોટાઉદેપુરમાં આવેલું છે, ત્યાં હોળીથી રંગ પાંચમ સુધી આ મેળો ભરવામાં આવે છે. આવી રીતે ગુજરાતની અંદર જુદા જુદા મેળાઓ યોજવામાં આવે છે.